સુરતની પ્રખ્યાત સેવ ખમણી તો બધાએ ચાખી હોય અને ભાવે પણ ખરા, પણ સુરતની બાજુમાં આવેલ મઢી ગામની ખમણી સુરત સહિત બધે જ પ્રખ્યાત છે. નોર્મલ સેવ ખમણી કરતાં અલગ જ રીતે બનતી અને એક અલગ છતાં વધુ સ્વાદિષ્ટ સેવ ખમણી જો આ ચોમાસામાં ગરમા ગરમ ચા સાથે મળી જાય ને તો પછી જોઈએ શું. તો ચાલો કિચન સિરીઝમાં આજે આપણે ગરમા ગરમ મઢીની ખમણી તેની ઓરિજિનલ રીતથી બનાવીએ. આજે બધી જ સામગ્રીનું માપ 3 વ્યક્તિ માટે ખમણી બને ને તેમ લીધું છે, જેના માટે અડધો કપ ચણાની દાળ એક બાઉલમાં લઈશું. હવે ચણાની દાળમાં 1 ગ્લાસ પાણી ઉમેરશું. પ્રથમ આ ચણાની દાળમાં પાણી ઉમેર્યા પછી ઘસી અને પાણીમાં સાફ કરશું. તેનું કારણ એ છે કે જો ઘસી અને દાળ સાફ કરશું ને તો દાળ પલળ્યા પછી તેમાં કોઈ પણ જાતની અલગ સ્મેલ નહીં આવે. ઘસીને સાફ કર્યા પછી આ પાણી કાઢી નાખશું. આ રીતે આપણે 2 વખત પાણી બદલાવી દાળ ઘસી અને સાફ કરવાની છે. હવે દાળમાંથી પાણી કાઢી લીધા પછી સાફ કરેલી દાળમાં 1 ગ્લાસ જેટલું ચોખ્ખું પાણી ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી ચણાની દાળને 4 થી 5 કલાક પલળવા માટે રાખી દઈશું. 5 કલાક પછી બાઉલનું ઢાંકણ ખોલતા જુઓ ચણાની દાળ પલળી અને દાળ એકદમ સરસ મોટી થઈ ગઈ છે. હવે પલળેલી દાળને હોલવાળા ઝારાથી પાણી નિતારી અને મિક્સરના જારમાં ઉમેરી દઈશું. બધી દાળ જારમાં ઉમેરાઈ ગયા પછી દાળમાં પાણી ઉમેર્યા વગર જ ઝારનું ઢાંકણ ઢાંકી અને દાળને પીસી લેવાની છે. પીસ્યા પછી જુઓ દાળ એકદમ સોફ્ટ પેસ્ટ બનાવવાને બદલે આવી અધકચરી પીસી અને પેસ્ટ બનાવવાની છે. અહીં આ દાળને એક પોળા બાઉલમાં કાઢી ઢાંકણ ઢાંકી ફક્ત 1 કલાક માટે રેસ્ટ માટે રાખશું. 1 કલાક રેસ્ટ આપ્યા પછી હવે દાળનું ઢાંકણ ખોલશું. જુઓ દાળને માત્ર 1 જ કલાક રાખ્યા પછી હવે આ અધકચરી પીસેલી દાળમાં અડધા કપ જેટલું પાણીમાંથી પ્રથમ અડધું પાણી ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરી દઈશું. બધું એકદમ સરસ દાળના મિશ્રણમાં મિક્સ કરશું. અહીં મેં આજે બેકિંગ સોડા ઉમેર્યો છે, પણ તેના બદલે ઈનો પણ વાપરી શકાય છે. બધું મિક્સ કર્યા પછી દાળનું મિશ્રણ માત્ર સહેજ જેવું ફ્લફી બન્યું છે. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર એક જાડા તળિયાવાળી અથવા તો નોનસ્ટિક કઢાઈમાં લગભગ 2 થી 2.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખશું. તમને તેલ થોડું વધારે લાગશે, પણ મઢીની આ ખમણીમાં તેલ વધારે જ જોઈશે. ગરમ થયેલા તેલમાં જુઓ અહીં કઢાઈનો ગેસ છે ને તે મેં સૌથી નાનો વાપર્યો છે અને ફ્લેમ પણ સાવ ધીમી કરી દઈશું. હવે કઢાઈના ગરમ થયેલા તેલમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. વઘારમાં હિંગ મિક્સ થઈ અને તેમાં સુગંધ આવવા લાગે ને એટલે ક્રશ થયેલી ચણાની દાળના મિશ્રણને આ તેલમાં ઉમેરી દેવાનું છે. બધું મિશ્રણ ઉમેરાઈ જાય ને એટલે ગરમ તેલમાં આ રીતે મિશ્રણ મિક્સ કરશું, જેથી તેલનો વઘાર છે ને તે દાળમાં સરસ ભળી જાય. વઘારનું તેલ દાળમાં ભળી ગયા પછી હવે કઢાઈને ઢાંકણ ઢાંકી પ્રથમ માત્ર 2 થી 2.5 મિનિટ જ ગેસની સાવ લો ફ્લેમ પર દાળનું મિશ્રણ ચડવા દઈશું. પણ હા, આ સમયે આપણે ગેસથી દૂર ક્યાંય નથી જવાનું. અહીં માત્ર 2 મિનિટ પછી જુઓ ઢાંકણ ઉપર વરાળના બબલ્સ આવી ગયા છે. તો કઢાઈનું ઢાંકણ ખોલશું. ચણાની દાળના મિશ્રણને કઢાઈમાં તળિયેથી મિક્સ કરશું અને થોડું એવું મિશ્રણ હાથમાં લઈ ચેક કરશું. અહીં જુઓ દાળનું મિશ્રણ થોડું એવું ચડ્યું છે, પણ હાથમાં લેતા તે આંગળીમાં સહેજ એવું ચીપકે છે, એટલે કે દાળ છે ને તે હજી ચડી નથી. તો આ સમયે અડધો કપ પાણી લઈ આ પાણીમાંથી થોડું થોડું પાણી હાથમાં લઈ આ રીતે દાળ ઉપર છાંટવાનું છે. મઢીની આ ખમણી બનાવવાની આ એક યુનિક રીત છે. પાણી એકી સાથે ના ઉમેરતા સહેજ વારે આ રીતે થોડું થોડું પાણી છાંટતું જવાનું છે. થોડું એવું પાણી છાંટ્યા પછી ફરીથી કઢાઈનું ઢાંકણ ઢાંકી અને દાળને ચડવા દઈશું. વધુ 2 મિનિટ પછી ફરીથી ઢાંકણ ખોલશું. કઢાઈમાં નીચે સુધી મિક્સ કરતા દાળ છે ને તે નીચે બિલકુલ ચીપકી નથી. તો ફરીથી આગળની રીતથી થોડું પાણી હાથમાં લઈ અને છાંટતું જવાનું છે. થોડું પાણી છંટાઈ જાય ને એટલે ફરીથી ઢાંકણ ઢાંકી દઈશું અને વધુ 2 મિનિટ માટે દાળને ચડવા માટે રાખી દઈશું. પણ આ બધી પ્રોસેસ વખતે યાદ રાખી અને ગેસની ફ્લેમ છે ને તે સાવ લો જ રાખવાની. દાળ પ્રોપર ચડી જશે ને એટલે એકદમ સરસ સુગંધ આવવા લાગશે. એટલે વધુ 2 મિનિટ પછી કઢાઈનું ઢાંકણ ખોલશું.
હવે ચડી ગયેલી દાળને નીચે સુધી મિક્સ કરશું। કઢાઈમાં એવું લાગશે કે દાળ ચીપકી ગઈ છે। સ્પેચ્યુલાથી હલાવતા દાળ ઇઝીલી કઢાઈને છોડી દે છે, એટલે કે ખમણી માટે દાળનું મિશ્રણ છે ને તે એકદમ પરફેક્ટ ચડી ગયું છે। હવે દાળનું મિશ્રણ હાથમાં લઈ અને ચેક કરશું। જુઓ, મિશ્રણ આંગળીમાં ચીપકતું પણ નથી અને આ મિશ્રણને ગોળ વાળતા એકદમ સરસ ગોળો પણ વળી જાય છે। મતલબ કે ખમણી માટેનું મિશ્રણ છે ને તે પરફેક્ટ ચડી ગયું છે। અને અડધા કપ ચણાની દાળમાંથી આ ખમણી બનાવવા માટે મારે ટોટલ 7.5 થી 8 મિનિટ જેવો સમય થયો છે। હવે આ કઢાઈનો ગેસ બંધ કરી દઈશું અને કઢાઈનું ઢાંકણ ઢાંકી ખમણીને અંદર સુધી ગરમ રહે ને તે માટે રાખશું। આ દરમિયાન આપણે ખમણીનો સ્પેશિયલ મસાલાવાળો વઘાર કરવા માટે ગેસની લો ફ્લેમ પર પેનમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું। ગરમ થતાં તેલમાં 3/4 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું। ગરમ તેલમાં રાઈ એકદમ સરસ ફૂટવા લાગી છે તો આ સમયે 8 થી 10 કળી લસણ, 2 તીખા લીલા મરચાં અને અડધો ઇંચ આદુના ટુકડાની પેસ્ટ છે ને તે ઉમેરી દેવાની છે। સાથે મોળા લીલા મરચાંના ટુકડા અને સમારેલી કોથમીર પણ ઉમેરશું। બધું વઘારમાં સહેજ એવું મિક્સ કરશું। અત્યારે સિઝન નથી એટલે મેં લીલું લસણ નથી ઉમેર્યું, પણ જો શિયાળો હોય ને તો લીલું લસણ મળે ને ત્યારે તે ખાસ વધારે પ્રમાણમાં ઉમેરવાનું। અને આ રીતે ઉપરથી વધારે લીલા મરચાં અને કોથમીર ઉમેરવાથી આ વઘારનો ટેસ્ટ છે ને તે બહુ સરસ લાગે છે, જે ખમણીને એક અનોખો સ્વાદ આપે છે। વધારે ઉમેરેલા લસણ, આદુ, મરચાંની પેસ્ટ થોડી એવી સતરાઈ અને સુગંધ આવવા લાગે ને એટલે 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી સહેજ એવું મિક્સ કરશું। ત્યાર પછી અડધો કપ પાણી પણ આ વઘારમાં ઉમેરી દઈશું। સાથે જ આ વઘારમાં 1/2 ટીસ્પૂન ખાંડ ઉમેરશું, કારણ કે મઢીની ખમણી છે ને તે નોર્મલ ખમણી કરતાં સ્વાદમાં વધારે ગળી એટલે કે મીઠી હોય છે। અહીં જો ખાંડ તમારે વઘારમાં ના ઉમેરવી હોય ને તો ખમણી ચડી જાય ને તો તેમાં પણ ઉમેરી શકાય છે। ખાંડ વઘારમાં ઓગળે ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। અને હવે અહીં મેં ખમણીમાં આ વઘાર ઉમેર્યો છે, પણ વઘાર ખમણીમાં ઉમેરી અને મિક્સ કર્યો ને એ સમયે વિડીયોની સ્વિચ ઓન ના થઈ અને વિડીયો શૂટિંગ ના થયું, તો અહીં વઘાર ઉમેરી ત્યાર પછી વઘાર મિક્સ થઈ અને બનેલી ખમણી જ હું તમને દેખાડી રહી છું। ચડિયાતા વઘારના પરફેક્ટ સ્વાદ સાથે બધું સરસ મિક્સ થઈ ગયા પછી હવે ખમણીમાં કિસમિસ અને કાજુના ટુકડા પણ ઉમેરી દઈશું। મઢીની પ્રખ્યાત ખમણી બનાવવાની આ એક અલગ જ અને પરફેક્ટ રીત છે, જે નોર્મલ સેવ ખમણીથી એકદમ અલગ છે અને વધુ સ્વાદિષ્ટ પણ ખમણી બને છે। એકદમ ગરમા ગરમ મઢીની ખમણી બની અને તૈયાર થઈ ગઈ છે। લસણ, આદુ, લીલા મરચાંના વઘાર સાથે ગરમા ગરમ ચણાના દાળની અલગ રીતે બનતી આ ખમણી હવે આપણે પીરસી લઈએ। પણ ખમણી છે ને તે સેવ વગર તો અધૂરી કહેવાય, માટે બેસનની ઝીણી સેવ પણ ખમણી ઉપર સ્પ્રિંકલ કરશું। સેવ ખમણી બની અને તૈયાર છે તો આ સેવ ખમણી પર દાડમના દાણા પણ સ્પ્રિંકલ કરી દઈએ, કારણ કે મઢીની સેવ ખમણી છે ને તે દાડમ વગર તો અધૂરી કહેવાય। હવે ઉપરથી થોડી એવી સમારેલી કોથમીર પણ ગાર્નિશ કરી દઈએ। લસણના વઘાર સાથે સ્વાદમાં વધારે મીઠી મઢીની આ સેવ ખમણી ગરમા ગરમ ચા સાથે મળી જાય ને તો પછી જોઈએ જ શું। નોર્મલ સેવ ખમણી કરતાં એકદમ અલગ રીતથી બનતી અને અલગ સ્વાદની મઢીની પ્રખ્યાત આ સેવ ખમણી હજી સુધી તમે જો ના ચાખી હોય ને તો એક વખત તો જરૂરથી બનાવજો અને ચાખીને પછી કહેજો કે મઢીની પ્રખ્યાત આ ખમણી તમને સ્વાદમાં કેવી લાગી। સાથે જ આ રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો। સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી યુનિક અને ઉપયોગી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળે। ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો।